હેલો સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ ધોરણ 11 ની સોફ્ટવેર જોઈ હતી. હવે આપણે ધોરણ 12 ની સોફ્ટવેર જોઈએ. ટોપિક નું નામ છે નિયત સંકલન. તો આ વિડિયોમાં આપણે ગુજકેટ અને જેડબલ્યુ બંને માટે કમ્બાઈન્ડ શોર્ટકટ ભણીશું. જો IN બરાબર 0 થી પાઈ બાય 4 10 ની n ઘાત x dx હોય, જો આ પ્રકારનું સંકલન આવે તો નંબર 1 IN plus IN minus 2 બરાબર નંબર 2 IN plus IN plus 2 બરાબર અને નંબર 3 IN plus IN minus IN plus 1 plus IN minus 1 બરાબર. આ ત્રણ પ્રકારના પદ આવી શકે. તો આનો જવાબ કેવી રીતે લખો? n અને n માઇનસ 2, n અને n માઇનસ 2, તો એની વચ્ચેની સંખ્યા n માઇનસ 1 આવે, એટલે આનો જવાબ આવશે 1 અપોન n માઇનસ 1. n અને n પ્લસ 2 વચ્ચેની સંખ્યા આવે n પ્લસ 1, એટલે આનો જવાબ આવે 1 અપોન n પ્લસ 1. n પ્લસ 1 અને n માઇનસ 1 વચ્ચેની સંખ્યા આવે n, એટલે આનો જવાબ આવે 1 upon n. હવે આ સૂત્ર છે એ કેવી રીતે ઉપયોગ થાય, તો એની માટે આપણે ક્વેશ્ચન જોઈએ. ધારો કે પ્રશ્ન પૂછ્યો છે કે 0 થી π/4 10 ની 99 ઘાત x dx plus 0 થી π/4 10 ની 101 ઘાત x dx આનું સંકલન કરો. તો આ સૂત્રને આ જે દાખલો છે ને આપણે આ સૂત્ર સાથે સરખાવી દઈએ, તો આને કહેવાય i 99, આને કહેવાય i 101, એટલે કે આ જે આપણે શોર્ટકટ ટેકની જોઈ એના પ્રમાણે જવાબ આવે 1 upon 100. કેવી રીતે લખ્યું છે? તો 99 અને 101 એની વચ્ચેની સંખ્યા 100 આવે. જેમ આપણે ટેકની જોઈ n અને n માઇનસ 2 વચ્ચેની સંખ્યા n માઇનસ 1, તો 1 upon n minus 1, n અને n પ્લસ 2 n પ્લસ 1, તો 1 upon n plus 1, n plus 1 n minus 1 વચ્ચેની સંખ્યા n, તો 1 upon n. એવી રીતે અહીંયા 99 અને 101 છે તો વચ્ચેની સંખ્યા 100 આવે, એટલે 1 upon 100. તો આપણે ડાયરેક્ટ જવાબ મળી જાય. જો વિદ્યાર્થી મિત્રો, જો તમને મારી શોર્ટકટ પસંદ આવી હોય તો આ વિડિયો છે એને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને બાજુમાં એક ઘંટી છે એ દબાવી દો. થેન્ક યુ સો મચ.